चलो मित्रों आपणे हवे आगळ वधीए स्वाध्याय 5.1 क्वेश्चन नंबर 2 जोईए। सूचना आपणे आपेली छे जेनुं प्रथम पद ए अने सामान्य तफावत डी तमने आपेला होय तेवी समांतर श्रेणीना प्रथम चार पद शोधो। प्रथम पद एनी किंमत एटले क्यांथी आपणे श्रेणीनी शरूआत करवानी छे, सामान्य तफावत डी एटले के श्रेणीना बे क्रमिक पद वच्चे केटलुं अंतर राखवानुं छे, ए बन्ने वस्तु आपणने आपेली छे, बराबर छे। तेना परथी आपणे समांतर श्रेणीना प्रथम चार पद शोधवाना छे। तो प्रथम जे प्रश्न छे ए आपेलो छे ए बराबर 10 अने डी बराबर 10। श्रेणीनी शरूआत तमारे 10 थी करवानी छे, एटले श्रेणीनी प्रथम संख्या 10 आवशे। त्यार पछीना जे पद छे ए 10 नी अंदर सामान्य तफावत 10 पण आपेलो छे, एटले उमेरता જવાના છે। तो चलो कई रीते आपणे मळशे, तो के श्रेणीनुं प्रथम पद जेने आपणे A1 वडे दर्शावीए तो A1 हमेशा A जेटलुं ज हशे, एटले आवशे 10, बराबर छे। A1 हमेशा A जेटलुं ज हशे एटले आवशे 10। त्यार पछी A2 वडे दर्शावीए श्रेणीनुं बीजुं पद तो प्रथम पद A1 नी अंदर D नी किंमत उमेरवाथी मळे, बराबर। प्रथम पद A1 नी अंदर D नी किंमत उमेरो एटले तमने जे बीजू पद छे ते मळे। क्रमशः आगळना पद मां D उमेरो एटले एना पछीनुं पद मळे, आ खास याद राखजो, बराबर छे। ત્રીજા ની અંદર D ઉમેરો તો ચોથું મળે, ચોથા ની અંદર D ઉમેરો તો પાંચમું મળે, એમ ચાલ્યું જવાનું। તો પહેલા ની અંદર D ઉમેરો એટલે બીજું પદ મળે, તો બીજું પદ માટે A1 D લખીએ તો 10 + 10, A1 આપણા 10 હતા, D પણ 10 હતા, એટલે આન્સર આવશે 20। ત્યાર પછી હવે આગળ A3 જોઈએ છે તો A2 ની અંદર D ઉમેરી શકાય અથવા તો પ્રથમ પદ ની અંદર બે વખત D ઉમેરી શકાય તો પણ આપણને A3 ની કિંમત મળશે, બરાબર છે। તો A3 ઇઝ ઇક્વલ ટુ A2 D, બીજા પદમાં D ઉમેરી એટલે આપણને ત્રીજું પદ મળે। તો બીજું પદ કેટલું હતું, 20, 20 માં આપણે 10 ઉમેરીએ તો આપણને મળશે 30। હજી ચોથું પદ શોધવાનું છે, પ્રથમ ચાર પદ સુધી કીધું છે, તો ત્રીજા પદની અંદર D ઉમેરી દઈએ, બરાબર। તો ત્રીજું પદ હતું 30, તેમાં 10 ઉમેરીએ તો 40। આ ઇઝી ક્વેશ્ચન છે, મોટે ભાગે હેતુલક્ષી પ્રશ્નોમાં આવા ક્વેશ્ચન પૂછાશે। હવે તો કે સેકન્ડ ક્વેશ્ચન, એ બરાબર લેવાના છે -2, શ્રેણીની શરૂઆત -2 થી કરવાની છે અને સામાન્ય તફાવત D0 રાખવાના છે। જ્યારે સામાન્ય તફાવત D0 હોય ત્યારે શ્રેણીના તમામ પદ હંમેશા સમાન હોય, બરાબર છે। તો ચાલો પ્રથમ પદ A1 વડે દર્શાવીએ તો એ A જેટલું જ હશે, લખી શકાય -2। ત્યાર પછી આપણે બીજું પદ A2 વડે દર્શાવીએ તો પ્રથમ પદની અંદર એક વખત D ઉમેરવાથી મળે, તો -2 માં 0 ઉમેરીએ તો આન્સર મળશે -2। ત્યાર પછી આપણે ત્રીજું પદ લખીએ તો જે બીજું પદ આપણને મળેલું છે એની અંદર જ સામાન્ય તફાવત ઉમેરી દઈએ તો -2 માં પાછા 0 ઉમેરીએ, બરાબર, તો -2। પછી ચોથું પદ, તો ત્રીજા પદની અંદર D ઉમેરો તો ત્રીજું પદ આપણું હતું -2, બરાબર, ત્રીજું પદ હતું આપણું -2, એમાં સામાન્ય તફાવત D0 તો -2 માં 0 એટલે -2, ક્લિયર। હવે A = 4 અને D = -3, A = 4 અને D = કેટલા આપેલા છે, -3 આપ્યા છે। તો ચાલો સૌથી પહેલા પ્રથમ પદ લખીએ, A1 જેટલું એટલે A જેટલું જ આવશે 4। પછી બીજું પદ જોતું હોય તો આપણે પ્રથમ પદની જે કિંમત છે તેમાં D ઉમેરો, બરાબર છે। પ્રથમ પદની કિંમતમાં D ઉમેરો તો પ્રથમ પદ કેટલું હતું આપણું 4, 4માં D એટલે -3 ઉમેરવાના, તો 4 ની અંદર -3 ઉમેરવાના તો ±, 4 માંથી 3 જાય એટલે વધે 1। ત્યાર પછી ત્રીજું પદ જોઈએ છે તો બીજા પદની કિંમતમાં D ઉમેરો તો બીજું પદ હતું આપણું 1, એની અંદર D એટલે કેટલા ઉમેરશું -3, તો 1 માં -3 ઉમેરવાના છે ±, 3 માંથી 1 જાય 2, મોટાની નિશાની એટલે કેવા 2,
माइनस बे बराबर छे। त्यार पछी चौथु पद ए फोर तो ए त्रीजा पद नी अंदर डी उमेरवाथी मळे तो त्रीजा पद नो जवाब तो माइनस बे वत्ता डी नी जे किंमत छे ई माइनस त्रण तो माइनस माइनस प्लस माइनस बे माइनस त्रण एटले जवाब आवशे माइनस पांच बराबर। तो आ श्रेणी ना क्रमिक चार पद। त्यार पछी क्वेश्चन नंबर चार ए बराबर माइनस एक लेवाना छे अने सामान्य तफावत डी लेवानो छे एक ना छेद मा बे तो प्रथम पद ए बराबर प्रथम पद ए वन सॉरी एटले ए ए जेटलू ज हशे तो माइनस वन। त्यार पछी बीजा पद जोता होय तो क्रमशः अगाउना पद मा डी नी किंमत उमेरता जवानी एटले ए टू जोता होय तो ए वन नो जे आंसर छे तेनी अंदर डी उमेरो ए वन नो आंसर छे माइनस वन अने एनी अंदर डी नी किंमत एटले के वन अपॉन टू उमेरवाना छे लसालियो बे एका बे केवा बे माइनस बे अने प्लस वन छेद मा बे लसा लेवा माटे आ बे ने अहींया गुणजो बराबर छे बे एका बे एटले माइनस बे ने प्लस वन छेद मा बे तो जवाब शुं आवशे तो के बे माथी एक जाय एक वधे मोटा नी निशानी एटले माइनस वन अपॉन टू। त्यार पछी ए थ्री मेळवानुं छे त्रीजु पद तो ए टू बीजा नंबर ना पद मा डी उमेरो बराबर बीजा नंबर ना पद मा डी उमेरो तो बीजा नंबर नुं पद छे माइनस वन अपॉन टू एनी अंदर डी नी जे किंमत छे वन अपॉन टू ए उमेरीए तो बे छे एक प्लस एक माइनस कैंसल थई जाय जवाब आवशे जीरो। त्यार पछी आपणे जोईए छे ए फोर तो एना माटे ए थ्री नी जे किंमत छे एमां डी उमेरो ત્રીજામાં ડી ઉમેરો એટલે ચોથું મળે બરાબર બીજામાં ડી ઉમેરો એટલે ત્રીજું મળે પહેલામાં ડી ઉમેરો તો બીજું મળે અને પહેલું ડાયરેક્ટલી મળી જાય તો હવે એ થ્રી કેટલા છે ઝીરો પછી પ્લસ ડી કેટલા હતા વન અપોન ટુ તો ઝીરોમાં એકના છેદમાં બે ઉમેરો એટલે આન્સર આવશે એકના છેદમાં બે। ત્યાર પછી ક્વેશ્ચન નંબર પાંચ શરૂઆતનું પદ પ્રથમ પદ શ્રેણીનું છે એ બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ જ્યારે સામાન્ય તફાવત ડી છે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ બરાબર છે તો અહીંયા પ્રથમ પદ એ વન એ બરાબર માઇનસ એક પોઈન્ટ પચીસ એમનેમ રહેશે। ત્યાર પછી હવે શ્રેણીનું બીજું પદ લખવું છે એ ટુ तो प्रथम पद नी जे किंमत ए वन नी किंमत छे तेमां डी उमेरो ए वन नी किंमत छे माइनस एक पॉइंट पचीस प्लस डी नी किंमत छे माइनस जीरो पॉइंट पचीस तो एक पॉइंट पचीस में जीरो पॉइंट पचीस उमरशो एटले एक पॉइंट पचास आवशे अने माइनस माइनस प्लस थाय मोटा नी निशानी एटले माइनस एक पॉइंट पचास एटले पांच पण लखी शकाय बराबर। चलो पूरु आटलू। त्यार पछी हवे त्रीजू पद जोईए छे तो त्रीजू पद जोतू होय तो बीजा पद नी किंमत मां डी उमेरो एटले बीजा पछी नुं त्रीजू मळे। चलो बीजू पद माइनस एक पॉइंट पचास प्लस डी नी किंमत माइनस जीरो पॉइंट पचीस बने नो सरवाळो करिए माइनस माइनस प्लस मोटा नी निशानी एटले जवाब माइनस ज रहेशे मोटा एक पॉइंट पचास छे अने बे नो सरवाळो एक पॉइंट पचास में जीरो पॉइंट पचीस उमेरो એટલે એક પોઈન્ટ સાત પાંચ બરાબર। ત્યાર પછી ચોથું પદ મેળવીએ એ ફોર તો ત્રીજા પદની કિંમતમાં ડીની કિંમત ઉમેરો બરાબર ત્રીજા પદની કિંમતમાં ડીની કિંમત ઉમેરો તો ત્રીજું પદ છે આપણું કેટલું માઇનસમાં એક પોઈન્ટ પંચોતેર પ્લસ આપણો ડી હતો માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ કમ્પ્લીટ આટલું બરાબર છે। તો હવે આપણે શું કરશું બેયનો સરવાળો માઇનસ માઇનસ પ્લસ મોટાની નિશાની એટલે જવાબ માઇનસ જ રહેશે બંનેનો સરવાળો કરીએ તો બે પોઈન્ટ ઝીરો બરાબર બે પોઈન્ટ ઝીરો ઝીરો એટલે ખાલી માઇનસ બે પણ લખી શકાય બરાબર છે। તો ચાલો હવે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ। ચાલો મિત્રો ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ નીચે આપેલ સમાંતર શ્રેણી માટે તેનું પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ જે શ્રેણી છે એનું પ્રથમ પદ એ ત્રણ છે। સામાન્ય તફાવત ડી શોધવા માટે હંમેશા શ્રેણીના બીજા પદમાંથી
प्रथम पद ने बाद करवो एटले हमेशा आम बाद बाकी करवानी आमाथी आ तो एक माथी त्रण बाद करवाना बीजू पद एक छे माइनस ए वन जे त्रण छे तो बेनी बाद बाकी करो तो त्रण माथी एक जाए माइनस बे तो अहीं सामान्य तफावत छे माइनस बे त्यार पछी सेम वस्तु अहीं माइनस पांच माइनस एक त्रण अने सात बराबर छे सौथी पहला प्रथम पदे माइनस पांच सामान्य तफावत मेळवा माटे श्रेणीना बीजा पदमांथी पहेलू पद आपणे बाद करवानुं आममांथी आ बाद आम नहीं आवी रीते ऊंधू बराबर छे तो सामान्य तफावत डी श्रेणीनुं बीजू पद माइनस श्रेणीनुं प्रथम पद तो श्रेणीनुं बीजू पद छे माइनस एक पछी आ सूत्रना माइनस बराबर अने ए वन पण माइनस छे याद राखजो डबल माइनस आवशे माइनस पांच माइनस माइनस थी जैसे प्लस तो माइनस वन प्लस पांच पांच में एक जाए वधे चार मोटा नी निशानी एटले केवा चार आवशे प्लस चार त्यार पछी अहीं जे श्रेणी छे एनू प्रथम पद ए एकना छेद में त्रण सामान्य तफावत डी श्रेणीना बीजा पद में जो पहलू पद बाद करिए तो आपने सामान्य तफावत डी मळे શ્રેણીનું બીજું પદ એટલે કે પાંચના છેદમાં ત્રણ આ રીતે આમ બાદબાકી કરવાની છે તો પાંચના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં ત્રણ બેની બાદબાકી કરો પાંચમાંથી એક જશે છેદ બંનેનો સરખો છે લસા ન લેવો પડે જો છેદ સરખો ન હોય તો પહેલાં લસા લેવાનો પછી જ બાદબાકી કરવાની આ ખાસ યાદ રાખજો બરાબર છે ઘણા વિદ્યાર્થીઓ સીધે સીધા બાદ કરી નાખે અથવા સીધે સીધા પ્લસ કરી નાખે છે એમ ન ચાલે જ્યારે અપૂર્ણાંક આપેલા હોય ત્યારે હંમેશા બંને અપૂર્ણાંકના છેદ સમાન હોવા જરૂરી છે તો જ તેમનો સરવાળો અથવા બાદબાકી કરી શકાય જો છેદ સરખો નથી તો તમારે સૌ પ્રથમ લસા લીધા બાદ છેદ સરખા કરવાના છે અને ત્યાર પછી જ સરવાળો અથવા બાદબાકી કરવાની છે બરાબર છે તો અહીંયા છેદ બંનેનો સરખો છે એટલે પાંચમાંથી એક બાદ થશે ચાર વધશે અને છેદમાં આવશે ત્રણ ત્યાર પછી 0.6 એ શ્રેણીનું પ્રથમ પદ છે સામાન્ય તફાવત ડી મેળવવાનો છે તો એના માટે પ્રથમ પદ અને બીજો પદ બેની આપણે બાદબાકી કરવી પડે તો બીજામાંથી જ પહેલું બાદ કરવાનું એ ટુ માઇનસ એ વન તો 1.7માંથી 0.6 બાદ કરીએ એટલે જવાબ મળશે 1.1 બરાબર તો સાવ સરળ પ્રશ્ન હતા હેતુલક્ષિત છે બધા પ્રશ્નો જેમાં તમને પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી શોધવાનું કીધું હતું બરાબર છે સાવ ઇઝી છે ચાલો હવે ક્વેશ્ચન ચાર જોઈએ ચાલો મિત્રો ક્વેશ્ચન નંબર ચાર નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે પહેલા એ નક્કી કરવાનું છે જો તે સમાંતર શ્રેણી બનાવે એટલે કે આપેલી જે શ્રેણી છે એ સમાંતર શ્રેણી હોય તો આ શ્રેણીનો સામાન્ય તફાવત ડી જણાવો તથા જે શ્રેણી આપણને ચાર પદ સુધીની આપી છે તેના પછીના ત્રણ પદ એટલે પાંચમું છઠ્ઠું અને સાતમા નંબરનું પદ આ ત્રણ પદ તમારે લખવાના છે તો સૌથી પહેલું સમાંતર શ્રેણી છે કે નહીં ખબર કેમ પડે તો કે જો શ્રેણીના દરેક બે પદ વચ્ચેનો સામાન્ય તફાવત અચળ હોય એટલે કે સમાન હોય તો એ શ્રેણી સમાંતર શ્રેણી છે તો સૌથી પહેલાં આપેલી શ્રેણીનો આપણે સામાન્ય તફાવત ચેક કરવો પડશે તો સામાન્ય તફાવત કઈ રીતે શોધી શકાય તો કે શ્રેણી જે છે એના ક્રમિક બે પદની બાદબાકી કરવાની એટલે બીજામાંથી પહેલું ત્રીજામાંથી બીજું અને ચોથામાંથી ત્રીજું બરાબર આ રીતે આપણે બાદબાકી કરશું ફરજિયાત બીજામાંથી પહેલું ત્રીજામાંથી બીજું અને ચોથામાંથી ત્રીજું જો ત્રણેય બાદબાકીઓના જવાબ સરખા હોય એટલે કે તફાવત સરખા હશે તો આ શ્રેણી સમાંતર શ્રેણી છે તો એનું અહીંયા પાંચમું છઠ્ઠું ને સાતમું પદ આપણે લખવાનું થશે જો ન સરખા હોય તો શ્રેણી સમાંતર શ્રેણી નથી એટલે આપણે એનું પાંચ છ અને સાત નંબરનું પદ લખવાનું નથી ક્લિયર બધાને ચાલો તો હવે સૌથી પહેલું બીજામાંથી પહેલું પદ બાદ કરીએ એટલે એ ટુ માઇનસ એ વન તો ચાર માઇનસ બે એટલે તફાવત આવ્યો બે
पछी ए थ्री माइनस ए टू त्रीजा माथी बीजू आठ माइनस चार तफावत आई वो चार जो समान नथी तफावत हजी एक बाद बाकी करी जो ये चौथा माथी त्रीजु पद बाद करी जो ये सोल माइनस आठ सामान्य तफावत आठ छे बराबर तो अहिया आपणे कही सकीए के श्रेणीना बे क्रमिक पद वच्चेनो जे सामान्य तफावत छे ई समान नथी तो लखशुं माटे ए टू माइनस ए वन डज नॉट इक्वल टू ए थ्री माइनस ए टू डज नॉट इक्वल टू ए फोर माइनस ए थ्री होवाथी आपेल श्रेणी समांतर श्रेणी नथी तो आनु तमारे पांचमू छठू ने सातमू पद लखवानी कोई जरूर नथी बराबर आपेली श्रेणी समांतर श्रेणी नथी हवे नेक्स्ट क्वेश्चन बे बे पांचना छेद मा बे त्रण सातना छेद मा बे बराबर छे साविजी क्वेश्चन छे भले छेद आपो कई वांधो नहीं बदबाकी करवानी छे आपणे जे करीए छीए तेमज सौथी पहेलू आपणे बीजामांथी पहेलू बात करशुं ત્યાર પછી ત્રીજામાંથી બીજું બાદ કરશું ને ત્યાર પછી ચોથામાંથી ત્રીજું બાદ કરશું એટલે આપણને મળશે સામાન્ય તફાવત તો એ ટુ માઇનસ એ વન પાંચના છેદમાં બે માઇનસ બે તો અહીંયા અપૂર્ણાંક છે ને અપૂર્ણાંક છે મેં હમણાં જ કીધું હતું કે આ રીતે ડાયરેક્ટ સરવાળો કે બાદબાકી ન થાય પહેલાં બંનેના છેદ સરખા કરવા પડે અહીંયા છેદમાં બે છે તો આના છેદમાં બે હોવા જોઈએ એટલા માટે મારે અહીંયા છેદને બે વડે ગુણવા પડે તો અંશને બે વડે ગુણવા પડે એટલે આપણે એમ યાદ રાખશું કે સીધા બે અહીંયા ગુણીએ તો પાંચ એમનમ બે ગુણ્યા બે એટલે થાય ચાર છેદમાં લસા આવશે બે બરાબર તો પાંચ માઇનસ ચાર એટલે એકના છેદમાં બે ત્યાર પછી આપણે લખીએ ત્રીજામાંથી બીજી ચાલો ત્રીજું પદ છે ત્રણ માઇનસ બીજું પદ છે પાંચના છેદમાં બે સેમ વસ્તુ લસા લઈએ તો આ બે અહીંયા ગુણો ત્રણ બે છ માઇનસ પાંચ છેદમાં બે એટલે એકના છેદમાં બે હજી એક બાદ બાકી બાકી છે ચોથામાંથી ત્રીજું બરાબર તો સાતના છેદમાં બે માઇનસ ત્રણ તો હવે અહીંયા બાદ ગુણાકાર કરો ત્રણ બે છ સાત માઇનસ છ છેદમાં બે એટલે એકના છેદમાં બે તો આપ જોઈ શકો છો કે દરેક બે પદ વચ્ચેનો સામાન્ય તફાવત અચળ છે એટલે કે સમાન છે બરાબર તો આ શ્રેણી સમાંતર શ્રેણી છે તો માટે એ ટુ માઇનસ એ વન એ થ્રી માઇનસ એ ટુ અને એ ફોર માઇનસ એ થ્રી આ બધા સમાન છે બરાબર આથી આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે હવે જો એમાં જો શ્રેણી સમાંતર શ્રેણી હોય તો તમારે તેનું પાંચમું છઠ્ઠું અને સાતમું એટલે કે પછીના ત્રણ પદ કીધા છે પછીના ત્રણ પદ એટલે અહીંયા પાંચમું ચાર પદ તો આપ્યા છે પાંચમું છઠ્ઠું ને સાતમું એટલે એ ફાઇવ એ સિક્સ અને એ સેવન તમારે લખવાના છે અને સામાન્ય તફાવત ડી પણ લખવાનો છે તો સામાન્ય તફાવત ડી છે એકના છેદમાં બે તો સામાન્ય તફાવત ડી એકના છેદમાં બે છે હવે હું શ્રેણીનું પાંચમું છઠ્ઠું ને સાતમું પદ લખી દઉં છું જો તમારે શ્રેણીનું પાંચમું પદ જોતું હોય તો શ્રેણીના ચોથા પદની કિંમતમાં ડી ઉમેરો તો શ્રેણીનું ચોથું પદ છે સાતના છેદમાં બે એની કિંમતમાં તમારે ડી એકના છેદમાં બે ઉમેરો તો સાતને એક છેદ બેનો સરખો છે સીધો સરવાળો થાય યાદ રાખજો છેદ બંનેનો સરખો છે લસા નહીં લેવો પડે સીધો સરવાળો થશે સાતને એક આઠના છેદમાં બે ને આઠને બે વડે ભાગો તો મળે જવાબ ચાર બરાબર હવે તો કે આગળ
मारे જોઈએ છે કેટલા નંબરનું પદ છઠ્ઠા નંબરનું પદ તો પાંચમા નંબરના પદમાં d ઉમેરો તો જો અહીંયા આપણો d છે એ અપૂર્ણાંક છે 1 ના છેદમાં 2 છે તો પાંચમા નંબરનું પદ આ અપૂર્ણાંક વાળું લખી શકાય નહીં લખી શકાય આ લખો તો લસા લેવો પડે ના લખો તો લસા ન લેવો પડે જે ઠીક લાગે તે લખો તો a5 છે 4 પ્લસ d ની કિંમત 1 ના છેદમાં 2 છે લસા લ્યો 4 2 8 बराबर आ बे अहीं गुणो 4 2 8 વત્તા 1 છેદ માં 2 આન્સર આવશે 9 ના છેદ માં 2 ત્યાર પછી હજી એક પદ આપણે લખવાનું છે 7 માં નંબર નું પદ a7 તો છઠ્ઠા નંબર ના પદ માં d ની કિંમત પ્લસ કરતા તમને 7 માં નંબર નું પદ મળશે તો છઠ્ઠા નંબર નું પદ છે આપણું 9 ના છેદ માં 2 વત્તા તફાવત તો 1 ના છેદ માં 2 तो 9 ने 1 થશે 10 10 ના છેદ માં 2 એટલે જવાબ આવશે 5 તો આ રીતે આપણે શ્રેણી નું 5મું 6ઠું અને 7મું પદ બરાબર લખી શકીએ તો ચાલો હવે આગળ જોઈએ ચાલો મિત્રો ક્વેશ્ચન નંબર 3 જોઈએ -1.2 -3.2 -5.2 અને -7.2 બરાબર છે સૌપ્રથમ આપણે અહીંયા શું કરશું તો કે આપણે એનો સામાન્ય તફાવત ચેક કરીએ બરાબર છે તો બીજામાંથી પહેલું ત્રીજામાંથી બીજું અને ચોથામાંથી ત્રીજું આ બાદબાકીઓ કરીએ તો સૌથી પહેલું a2 -a1 તો a2 કેટલા છે -3.2 પછી આ સૂત્રના માઇનસ a1 પણ માઇનસ છે એટલે ડબલ માઇનસ કરવાના 1.2 બરાબર છે તો હવે જુઓ અહીંયા माइनस माइनस થશે પ્લસ એટલે -3.2 +1.2 તો 3.2 માંથી 1.2 બાદ કરો એટલે 2.0 અથવા 2 કેવા 2 -2 કારણ કે મોટાની નિશાની બરાબર ત્યાર પછી આપણે એનો બીજો તફાવત મેળવીએ ત્રીજામાંથી બીજું પદ બાદ કરીએ a3 -a2 તો a3 છે -5.2 -a2 જે છે એ છે -3.2 માઇનસ માઇનસ થશે આગળના સ્ટેપની જેમ પ્લસ તો -5.2 +3.2 5.2 માંથી 3.2 બાદ કરી મોટાની નિશાની રાખીએ તો -2 મળે ત્યાર પછી હજી આપણે નેક્સ્ટ બાદબાકી જે છે કરીએ a4 માંથી a3 બાદ કરીએ a4 -a3 બરાબર તો a4 આપણી પાસે કેટલા છે તો કે a4 છે -7.2 -a3 કેટલા છે તો કે a3 આપણી પાસે છે -5.2 માઇનસ માઇનસ પ્લસ એટલે -7.2 +5.2 7.2 માંથી 5.2 બાદ કરીએ એટલે 2 વધે કેવા 2 વધે -2 તો આમ અહીં જોઈ શકાય છે કે દરેક બે પદ વચ્ચેનો સામાન્ય તફાવત અચળ છે બરાબર જેથી આ શ્રેણી સમાંતર શ્રેણી છે તો લખીએ આપણે કે માટે a2 -a1 is equal to a3 -a2 is equal to a4 -a3 છે આથી આ શ્રેણી સમાંતર શ્રેણી છે આ શ્રેણી समांतर श्रेणी छे હવે જો શ્રેણી સમાંતર શ્રેણી હોય તો તમારે તેના પાંચમા નંબરનું છઠ્ઠા નંબરનું અને સાતમા નંબરના પદની કિંમત લખવાની છે ચાલો તો પાંચમા નંબરના પદની કિંમત કઈ રીતે મળશે તો કે આપણે બધાને ખ્યાલ છે કે જો શ્રેણીનું કોઈ પણ પદ શોધવું હોય તો એના આગળના પદની કિંમતમાં સામાન્ય તફાવત d ઉમેરવાનો તો પાંચમું પદ જોતો હોય તો ચોથા નંબરના પદમાં d ઉમેરો ચોથા નંબરનું પદ છે -7.2 અને આપણી પાસે સામાન્ય તફાવત d ની જે કિંમત છે તે છે -2 અને d પણ લખવાનો છે એટલે આપણે d પણ લખી દખીએ કે d બરાબર -2 છે બરાબર ચાલો તો d ની કિંમત -2 માઇનસ માઇનસ થશે પ્લસ 7 માં 2 ઉમેરી એટલે જવાબ આવશે 9.2 કેવા 9.2 માઇનસ બરાબર છે કારણ કે મોટાની નિશાની હવે છઠ્ઠા નંબરનું પદ લખીએ a6
तो पांचमा नंबर ना पद ना जवाब मा सामान्य तफावत डी प्लस करो। चलो पांचमा नंबर नु पद बराबर मळ्युं तो आपणे माइनस 9.2 प्लस एनी अंदर डी करो एटले माइनस 2 तो आपणे कीधुं एम के प्लस माइनस माइनस थई जशे अने 2 माइनस संख्यानो सरवाळो 9 ने 2 11.2 केवा आवशे माइनस। त्यार पछी आपणे ए 7 ની કિંમત મેળવીએ તો છઠ્ઠા નંબરના પદમાં ડી ઉમેરો છઠ્ઠા નંબરનું પદ આવશે માઇનસ 11.2 પ્લસ ડીની કિંમત માઇનસ 2 પ્લસ માઇનસ માઇનસ અને 2 માઇનસ એટલે સરવાળો થાય 11 ને 2 13 મોટાની નિશાની એટલે માઇનસ 13.2 કમ્પ્લીટ આટલું બરાબર છે। હવે ક્વેશ્ચન નંબર 4 જોઈએ ક્વેશ્ચન 4 माइनस 10 माइनस 6 माइनस 2 અને 2 પહેલી વસ્તુ માઇનસ 6 માંથી માઇનસ 10 બાદ કરીએ માઇનસ 2 માંથી માઇનસ 6 બાદ કરીએ અને પ્લસ 2 માંથી માઇનસ 2 બાદ કરીએ બરાબર છે। જો સામાન્ય તફાવત સરખો હશે તો શ્રેણી સમાંતર છે તો એના પછીના પદ શોધવાના છે। ચાલો a2 માઇનસ a1 a2 માઇનસ a1 એટલે માઇનસ 6 a માંથી બાદ કરવાના માઇનસ 10 तो जवाब आवशे केवा 10 माइनस माइनस थई जशे प्लस एटले प्लस 10 माथी 6 बाद करवाना माइनस 6 प्लस 10 एटले तफावत आवशे 4 मोटानी निशानी। एज रीते हवे आमाथी आ बात करिए a3 माइनस a2 तो a3 छे केटला माइनस 2 अने a2 छे माइनस मा 6 हवे जणाव्युं तेम माइनस माइनस थई जशे प्लस तो 6 माथी 2 जाय माइनस 4 અને લાસ્ટ a4 માઇનસ a3 કરીએ તો a4 કેટલા છે 2 બરાબર અને માઇનસ કરવાના માઇનસ 2 તો માઇનસ માઇનસ પ્લસ 2 ને 2 બરાબર 2 પ્લસ 2 એટલે આન્સર આવશે 4। તો અહીંયા ત્રણેયનો સામાન્ય તફાવત આપણને કેટલો મળ્યો 4 બરાબર ત્રણેયનો સામાન્ય તફાવત આપણને 4 મળેલો છે એટલે શ્રેણી છે એ સમાંતર છે તો આપણે લખી શકીએ કે a2 - a1 ની કિંમત a3 - a2 ની કિંમત અને a4 - a3 ની કિંમત બરાબર સરખી છે આથી આ શ્રેણી સમાંતર શ્રેણી છે આ શ્રેણી સમાંતર શ્રેણી છે અને માટે અહીંયા d ની કિંમત પ્લસ 4 છે। તો હવે જો શ્રેણી સમાંતર શ્રેણી હોય તો તમારે તેના ક્રમિક પદ લખવાના છે પાંચમા નંબરનું પદ છઠ્ઠા નંબરનું પદ અને સાતમા નંબરનું પદ। તો પાંચમું પદ જોતું હોય તો એને અગાઉનું જે ચોથા નંબરનું પદ હોય તેમાં સામાન્ય તફાવત d ઉમેરવાથી તે મળે બરાબર। તો ચોથા નંબરના પદની કિંમત પ્રશ્નમાં જુઓ 2 આપેલી છે તો 2 એની અંદર d ની કિંમત 4 ઉમેરો એટલે હવે આવશે 6 પછી છઠ્ઠા નંબરનું પદ જોતું હોય તો પાંચમા નંબરના પદની કિંમતમાં d ઉમેરો તો પાંચમા નંબરનું પદ 6 હતું d આપડા 4 છે એટલે આવશે 10 અને સાતમા નંબરનું પદ જોતું હોય તો છઠ્ઠા નંબરની કિંમતમાં d ઉમેરો બરાબર તો છઠ્ઠા નંબરનું જે પદ છે એ છે 10 એની અંદર d ઉમેરીએ તો d છે 4 એટલે આન્સર મળશે 14 બરાબર તો 6 10 અને 14। તો ચાલો આગળના ક્વેશ્ચન્સ જોઈએ।